આજે આપણે આકાર બનાવીશું. હવે નીચેની બાજુએ ઉપરના જે કમળ જેવો છે જેને અડીને કેરી જેવો આકાર આપણે બનાવવાનો છે. વચ્ચેની લાઈનથી અડધો આકાર. તો આ પ્રમાણે શેપ બનશે. હવે અહીંયાથી આપણે એક બીજો નવો આકાર વળાંક સાથે લાઈન કરીને આ પ્રમાણે આપણે બીજો એક આકાર બનાવીશું. ડાબી સાઈડ ઉપર જે પ્રમાણે આકાર બતાવવામાં આવ્યો છે એ પ્રમાણેનો આકાર તમારે કરવાનો છે. વચ્ચેના આકારમાં આ પ્રમાણે વચ્ચે આકાર બનાવીશું. હવે આપણે ટ્રેસિંગ પેપરની મદદથી જે ડિઝાઇન આપણે બનાવી છે એ ડિઝાઇન ઉપર ટ્રેસિંગ પેપર મૂકીને એ ડિઝાઇનને આપણે ટ્રેસ કરવાની છે. તો ચિત્રમાં બતાવ્યા મુજબ તમારે ટ્રેસિંગ પેપર મૂકવાનું છે અને એ ભાગમાં જેટલા આકારો આપણે બનાવ્યા છે એટલા આકારોને વ્યવસ્થિત રીતે આપણે ટ્રેસિંગ પેપર ઉપર ટ્રેસ મારીશું. એટલે કે ટ્રેસિંગ પેપર ઉપર ટ્રેસ આપણે કરવાના છે. તો ચિત્રમાં બતાવ્યા મુજબ તમારે દરેક આકારોને ટ્રેસ કરવાના છે. હવે ટ્રેસ થઈ ગયા બાદ એ ડિઝાઇનને આપણે ઉલટાવીને બાજુનો જે ગેપ છે, બાજુની જગ્યા, ત્યાં આપણે ડિઝાઇનને બરાબર ગોઠવવાની છે અને એ ડિઝાઇન ઉપર આપણે ડ્રો કરવાનું છે. તો પ્રથમ તમારે બરાબર લાઈનોને અડીને સર્કલની બહાર અને જે આપણે ભાગો પાડ્યા છે એની બહાર શેપ ન જાય એ પ્રમાણે ટ્રેસિંગ પેપર બરાબર ગોઠવીને પછી એની ઉપર આપણે ડ્રો કરવાનું છે, જેથી નીચેની બાજુએ જે જમણી સાઈડનો ભાગ છે ત્યાં ડિઝાઇનનો છાપ પડી જશે. તો આ પ્રમાણે તમારે સમગ્ર આકારમાં પેન્સિલ દ્વારા ડ્રો કરીને એનું છાપણી કરવાની છે. એટલે નીચે ઉપર જે ડિઝાઇન છે એવી ડિઝાઇન જમણી બાજુના ભાગ ઉપર ટ્રેસ થઈ જશે. તો આ પ્રમાણે તમારે સમગ્ર આકારોને ટ્રેસ કરવાના છે. હવે ટ્રેસ થઈ ગયા બાદ તમારે બીજા ભાગમાં ઉલટાવીને ફરી પાછી એની એ ડિઝાઇન ઉપર
પેન્સિલ ફેરવવાની છે એટલે નીચે ડિઝાઇન ટ્રેસ થઈ જશે. તો આ પ્રમાણે તમારે દરેક ભાગની અંદર ચિત્રમાં બતાવ્યા મુજબ તમારે દરેક આકારોને ટ્રેસ કરી લેવાના છે. ટ્રેસ કરો ત્યારે થોડું ધ્યાન રાખવાનું છે કે સર્કલની બહાર આકારો જવા જોઈએ નહીં અને આપણે જે ભાગો બનાવ્યા છે એ ભાગોની બહાર આકારોની લાઈન જવી જોઈએ નહીં. એ પ્રમાણે તમારે ટ્રેસિંગ પેપર ગોઠવવાનું છે. બધા ભાગોમાં ટ્રેસ થઈ ગયા બાદ આપણે હવે જે ટ્રેસ કરેલી લાઈન છે એને આપણે થોડી પેન્સિલથી ડ્રો કરીને ડાર્ક કરી દઈશું. તો ચિત્રમાં બતાવ્યા મુજબ તમારે લાઈન વ્યવસ્થિત રીતે તમારે ડ્રો કરી લેવાની છે, જેથી આપણે રંગકાર્ય કરીએ તો આપણને લાઈનો વ્યવસ્થિત દેખાય. હવે જે આપણે અંદર લાઈનો ડ્રો કરી છે ઊભી અને ત્રાંસી, એ લાઈનો આપણે સાફ કરી નાખીશું. હવે આપણે રંગકાર્યની શરૂઆત કરવાની છે. તો વોટર કલર આપણે આની અંદર કરવાના છે. તો પ્રથમ જે વચ્ચેનો શેપ છે, વચ્ચેનો જે આકાર છે પાન જેવો, એની અંદર આપણે પોસ્ટર ગ્રીન કલર કરીશું. તો ચિત્રમાં બતાવ્યા મુજબ હવે જ્યાં જ્યાં તમારે પોસ્ટર ગ્રીન કરવાનો છે ત્યાં આ પ્રમાણે પોસ્ટર ગ્રીન કલર કરવાનો રહેશે.
હવે આપણે બીજા શેપમાં પોસ્ટર રેડ કલર લેવાનો છે, લાલ કલર. તો ચિત્રમાં બતાવ્યા મુજબના જે આકાર છે એની અંદર તમારે પોસ્ટર રેડ કલર, લાલ કલર કરવાનો રહેશે.
પછી ઠંડા રંગો એ પ્રમાણેનું કલર કોમ્બિનેશન તમારું હોવું જોઈએ. હવે આ શેપમાં તમારે જાંબલી કલરની અંદર સફેદ કલર મિક્સ કરીને પછી જાંબલી કલરને લાઇટ કલર બનાવવાનો છે અને પછી આ પ્રમાણેનો શેડ તૈયાર થશે એ તમારે આ શેપની અંદર કલર કરવાનો છે. જાંબલી, વાયોલેટ, પર્પલ કલર આ ત્રણે એક જ કલર છે, એના અલગ અલગ નામો છે. તો આ જે કલર છે એની અંદર તમારે પ્રમાણસરનો વ્હાઇટ કલર ઉમેરવાનો છે. જો વધારે પડતો લાઇટ પણ નહીં, વધારે પડતો ડાર્ક પણ ન થાય એ પ્રમાણે તમારે જાંબલી કલરની અંદર સફેદ કલર ઉમેરવાનો છે અને પછી પ્રમાણસરનું પાણી મિક્સ કરીને પછી તમારે મીડિયમ કલર બનાવીને આ પ્રમાણે આટલા શેપમાં તમારે લાઇટ જાંબલી કલર કરવાનો રહેશે. હવે આપણે ઉપરની બાજુએ સર્કલને અડીને વાયોલેટ કલર કરવાનો છે. આમાં હવે આપણે કોઈ પણ બીજો કલર એડ કરવાનો નથી, ફક્ત વાયોલેટ કલર એટલે કે પર્પલ, જાંબલી કલર એના અલગ અલગ નામો છે પણ કલર એક જ છે. તો આ કલર લઈને તમારે પ્રમાણસરનું પાણી મિક્સ કરીને કલર વ્યવસ્થિત રીતે બનાવીને પછી તમારે આ જે શેપ છે, આ જે ડિઝાઇનની આજુબાજુની જગ્યા છે બેકગ્રાઉન્ડની સર્કલની અંદરની, ત્યાં તમારે પર્પલ કલર એટલે કે જાંબલી કલર કરવાનો છે. બરાબર? તો આ પ્રમાણે હવે આપણે બાકીના શેપની અંદર સાચવીને કલર બોર્ડરની બહાર કે બોર્ડરની અંદર ન જાય એ પ્રમાણે આપણે કલર સ્કીમ કરવાની છે. તો સમગ્ર બાકીની જે ખાલી જગ્યા છે એમાં આપણે વાયોલેટ કલર કરવાનો છે. હવે સમગ્ર ભાગમાં કલર થઈ ગયા બાદ તમારે આખા ચિત્રની અંદર બ્લેક બોર્ડર કરી દેવાની છે. તો આ પ્રમાણે તમારે ચિત્ર તૈયાર કરવાનું રહેશે.